जय श्री कृष्ण। गुड मॉर्निंग बाल मित्रों। तो बाल मित्रों, आजे आपणे चेप्टर नंबर 9 उलझन सुलझन समझिए। तो उलझन सुलझन समझी तो गया छे आपणे। तो आपणे तेमना थोड़ाक वधारना क्वेश्चन छे, मैं तमने क्लास में पण समझाई दीधो छे पाठ, क्वेश्चन पण करावी दीधा छे। तो थोड़ाक वधारना क्वेश्चन छे ई आपणे आजे समझिए। तो क्वेश्चन एवा छे, तो पहलो प्रश्न एवो छे कि सीट पर किस रंग का फूल सूझता सुहाता है। तो प्रश्न एक नो जवाब एवो आवशे कि सीट पर काला रंग का फूल सुहाता है। आपणे पहेलीमां पहेली पहेली शुं छे कि काला रंग का फूल एटले के छाता, तेनो प्रश्न शुं आवशे? छाता। तो छाता केवा रंगनो होय छे? छत्री केवा कलरनी होय छे? काळा। तो जवाब શું આવશે? શિર પર કાલા રંગના ફૂલ સુહાતા હે। હવે પ્રશ્ન 2 એવો છે કે કાલે રંગ કા ફૂલ કબ ખીલતા હે ઓર કબ મુરઝાતા હે। તો જવાબ એવો છે કે કાલે રંગ કા ફૂલ તેજ ધૂપ ઓર વર્ષા મે ખીલતા હે તથા छाया में मुरझा जाता है। तो आपणे छत्रीनो उपयोग क्यारे करीए छीए? तो वधारे पड़ता वरसाद अने वधारे पड़तो धूप एटले के तड़को होय त्यारे आपणे छत्रीनो उपयोग करीए छीए, एटले के खोलीए छीए। तो काले रंग का फूल तेज धूप और वर्षा में खीलता है, खीलता एटले के आपणे छत्रीने खोलीए छीए। तथा छाया में मुरझा जाता है એટલે કે છાંયડો હોય ત્યારે આપણે છત્રીને બંધ કરી દઈએ છીએ। તો જવાબ એવો આવશે, પ્રશ્ન એવો છે કે કાલે રંગ કા ફૂલ કબ ખીલતા હે ઓર કબ મુરઝાતા હે। તો જવાબ એવો આવશે કે કાલે રંગ કા ફૂલ તેજ ધૂપ ઓર વર્ષા મે ખીલતા હે તથા છાયા મે મુરઝા જાતા હે। બાળ મિત્રો, પ્રશ્ન 2 પણ તમને સમજાઈ ગયો। હવે પ્રશ્ન 3 છે। તો પ્રશ્ન 3 માં શું છે કે પ્રથમ પહેલી કા ઉત્તર ક્યા હે? તો પ્રથમ પહેલી કા ઉત્તર છાતા હે। મેં તમને સમજાવ્યું ને એવી રીતે। હવે પ્રશ્ન 4, જીભ કે કિતને સિપાહી હે? તો જીભની આજુબાજુ કેટલા સિપાહીઓ, એટલે કે સિપાહી મીન્સ દાંત, તો જીભની આજુબાજુ કેટલા સિપાહી હોય છે? 32। કેટલા? 32। તો જવાબ શું આવશે? 32। પ્રશ્ન 5, तीसरी पहेली का उत्तर क्या है? तो प्रश्न 5 में तीसरी पहेली का उत्तर नमक है। क्यों जवाब आवशे? नमक। नमक कहाँ रहने वाला है? तो नमक आपने क्या मळे छे? तो नीचे ऑप्शन छे, नदी किनारे, सागर तट, तालाब के किनारे और डी आवे छे कुएं में। तो आपणे जवाब शुं लखवानो छे? सागर तट। सागर ने किनारे શું આવે છે અને આપણે મળે છે? નમક। પ્રશ્ન 7, બાળ મિત્રો તમને પ્રશ્ન 6 અને 5 પણ સમજાઈ ગયો હશે, સમજાઈ ગયો? ઓકે, તો પ્રશ્ન 7 એવો છે કે આરામ શબ્દ કા પહેલા અક્ષર કાટને પર કિસકા બેટા કહેલાયેગા? તો જો આપણેનો જવાબ શું આવશે? રામ। શું આવશે? રામ। પહેલા અક્ષર, આરામ શબ્દ કા પહેલા અક્ષર, તો પહેલા અક્ષરમાં આ કા આપણે કાઢી નાખીએ તો પાછળ શું રહે? રામ। તો પહેલો અક્ષર કા કાપી નાખીએ તો કિસકા બેટા કહેલાયેગા? તો રામ, જવાબ તો રામ આવશે, પણ બેટા પુત્ર કોનો છે? તો રાજા દશરથનો। તો જવાબ શું આવશે? રાજાને પણ જવાબ આવશે દશરથ। બાળ મિત્રો તમને પ્રશ્ન 7 સમજાઈ ગયો? ઓકે, હવે પ્રશ્ન નંબર છે 8, દોનો સખિયા કેસી હે? સખિયા એટલે કે આંખો, બંને આંખો કેવી હોય છે? તો જવાબમાં છે, દોનો સખિયા ચંચલ હે, વે અપને ફાટક ખોલકર ફિરતી રહેતી હે। જો બાળ મિત્રો, અહીંયા ફાટક એટલે આપણે આંખની પાપણ લેવાની છે। તો જવાબ શું આવે છે કે દોનો સખિયા ચંચલ હે, વે અપને ફાટક ખોલ કર ફિરતી રહેતી હે। હવે પ્રશ્ન
नौ छे। तो प्रश्न नौ में शू छे बाल मित्रों? तो प्रश्न नौ एवो अहीं आपेलो छे के दोनों सखियों से सखिया सो जाने और क्या करती है। तो जवाब एवो आवशे कि दोनों सखिया सो जाने पर सपने देखती है। शू आवे कि दोनों सखिया आँखों बंद करीने आपणे बन्ने आँखों बंद करीने सूए तो आपणे शू आपणे जोवा मळे सपनू। शू जोवा मळशे बाळ मित्रो? सपनू। तो जवाब एवो छे कि दोनों सखिया सो जाने पर सपने देखती है। तो बाळ मित्रो समझाणो तमने नवे नव प्रश्न। पहला प्रश्न में शू आवशे? चालो पहला प्रश्न में काला, बीजा प्रश्न में काले रंग का फूल, तेज धूप और वर्षा में खिलता है और छाया में मुरझा जाता है। तो प्रश्न पहला नो जवाब आपणे शू आवशे? छाता। समझाय छे बाळ मित्रो? ओके। प्रश्न चार नो जवाब शू आवशे? बत्तीस। जीपके कितने सिपाही है? बत्तीस। तो तीसरी पहेली नो अर्थ शू थाशे? उत्तर क्या है तीसरी पहेली नो? नमक। तो नमक क्या होय छे? आपने क्या मळे छे? दरिया किनारे, नदी किनारे, सागर ना किनारे के कुवा मा? आपणे अहींया जवाब शू लखवानो छे? सागर तट पर। प्रश्न चार पण तमने आवडी गयो छे कि आराम शब्द का पहला अक्षर काटने पर किसका बेटा कहलाएगा। तो आराम में आ का काढ़ी नाखीए तो आपणे शू वधे? राम। राम कोनो छोकरो छे? तो राजा दशरथनो। प्रश्न नंबर आठ एवो छे कि दोनों सखिया कैसी है। तो दोनों सखिया नो जवाब हूँ आवशे कि दोनों सखिया चंचल है और वे फाटक खोलकर फिरती रहती है। फाटक एटले के आँखनी पापण। बाळ मित्रों समझाय छे तमने? ध्यान आपजो। ध्यान आपो छो ने? ओके। तो प्रश्न नंबर नौ, दोनों सखिया सो जाने पर क्या करती है। कि दोनों सखिया सो जाने पर क्या देखती है? सपने। बाळ मित्रों तमने पण सुझाओ एटले तमने पण सपनो आवे छे ने? બધાને અલગ અલગ સપનું આવે છે કોઈકને એવું સપનું આવે છે કે મારે પરીક્ષામાં પહેલો નંબર આવશે, કોઈકને એવું સપનું પણ આવે છે કે મારે પરીક્ષામાં 95% આવશે, કોઈકને એવું સપનું આવે છે કે હું અત્યારે બહાર ફરવા ગઈ છું, કોઈકને એવું સપનું આવે છે કે હું અત્યારે બગીચામાં બેઠી છું, કોઈકને એવું સપનું આવે છે કે હું અત્યારે અમેરિકા પહોંચી ગઈ છું। આવે છે ને અલગ અલગ સપના? તો અહીંયા શું છે કે દોનો સખિયા સો જાને પર સપને દેખતી હે। તો બધા જ પોતપોતાની રીતે પોતાનું સપનું જોવે છે। બાળ મિત્રો તમને આ પહેલિયા એટલે કે ચેપ્ટર એટલે કે પાઠ નંબર નવ ઉલઝન સુલઝનની પહેલિયા સમજાઈ ગઈ? જો કે મેં તમને ક્લાસમાં સમજાવી પણ છે અને પ્રશ્નો પણ કરેલા છે। જો અહીંયા પ્રસ્તાવનામાં પણ એના પહેલી એના બધા જ પ્રશ્નો આપેલા છે। દાદા હે પર દાદી નહીં, ભાઈ હે પર બહન નહીં, આપણે ક્લાસમાં પણ આ સમજી ગયા છીએ, છતાં પણ હું એકવાર તમને કહી દઉં છું, ભાઈ હે પર બહન નહીં, નવ હે પર દસ નહીં, રોજી હે પણ રોટી નહીં। તો જવાબ શું આવશે એનો? દાદા ભાઈ નવ રો જી। સમજાણો? ઉપર એવું છે, બળી ચંચલ દો સખિયા હે, વે ફાટક ખોલ કર ઘૂમતી ફિરતી હે, ઓર સો જાને પર સપને દેખતી હે, ઓર દુઃખ આને પર રોતી હે। તો જવાબ શું આવશે? આંખે। ઉપરનો પ્રશ્ન એવો છે કે મેરા નામ કા પહેલા અક્ષર કટ જાય તો દશરથ કા બેટા બનતા હું, બીજ કા અક્ષર કટ જાય તો फल का नाम बनता हूँ, और मैं लकड़ी काटने का और अंत का अक्षर कट जाने पर लकड़ी बनने का औजार बन जाता हूँ। तो बताओ बताओ बच्चों मेरा नाम क्या है? तो आ राम। आ अक्षर काढ़ी नाखी एटले राम वधे।
વચ્ચેનો અક્ષર કાઢી નાખીએ એટલે આમ એટલે કેરી થઈ જાય, અને છેલ્લો અક્ષર કાઢી નાખીએ એટલે એક લાકડી લાકડું કાપવાનું સાધન બની જાય. સમજાય છે ને બાળકો? આપણે ક્લાસમાં પણ શીખી ગયા છીએ. તીન અક્ષર કા મેરા નામ, મેં સમુદ્ર કે કિનારે રહેતા હું, તોનો જવાબ હું આવશે નમક. આપણે મેં તમને આગળની પહેલીમાં પણ કીધું છે ખાને માં મેરા ઉપયોગ ભી હોતા હે. ના ચોર હે ના ડાકુ હે ના કહી કી રાની, લેકિન બત્તી સિપાહી સદે મેરે પહેરે મેં રહેતા હે. તો ક્યા ઇસકા જવાબ? જીભ. કોણ સા? જીભ. अब काले रंग का फूल है जो सिर पर होने पर बहुत अच्छा दिखता है और तेज धूप और तेज बारिश में खिलता है और छाया में मुरझा जाता है. तो क्या इसका जवाब? छाता. बाल मित्रों बधी ज पहेलीना अर्थ तमने आवड़ी गया हशे अने मैं थोड़ा तमने वधारना क्वेश्चन पण करायावा छे तो ते पण तमने आवड़ी गया हशे. બાળ મિત્રો સમજાઈ ગયું તમને આટલા ક્વેશ્ચન? તમને આન્સર પણ આવડી ગયા છે. જો તમને આન્સર કે ક્વેશ્ચનમાં કોઈ પણ કાંઈ પ્રોબ્લેમ હોય તો એક વિડીયો આ વિડીયો શાંતિથી ફરી એકવાર જોઈ લેજો, અને તમારે જે કાંઈ મેં આ પહેલિયા તમારી બુક્સમાં આપેલી છે તે તમારે એકવાર લખવાની રહેશે. મેં તમને જો કે ક્લાસમાં પણ એકવાર આપી દીધી છે, પણ મેં ફરી એકવાર રિવિઝન કરાવું છું. આપણે એકવાર તમને આ હોમવર્કમાં મેં આપી દીધી છે, પણ રિવિઝનમાં આપણે ફરી એકવાર આ પહેલીએ લખવાની છે અને સામે તેનો જવાબ પણ લખવાનો છે. તો બાળ મિત્રો તમને પાઠ 9 ઉલજન સુલજન એટલે કે પહેલીયા સમજાઈ ગઈ? ઓકે, તો હોમવર્કમાં સારા અક્ષરે એકવાર બધી જ પહેલિયા એટલે કે 6 પહેલિયા તમારે લખવાની રહેશે જવાબ સહિત. ઓકે, ધન્યવાદ બાળકો. થેન્ક યુ.